હમણાં જ વાત થઈ બાપ કે જેની 35 વર્ષથી ખોવાઈ ગઈ 35 વર્ષની વાતો શું કરું ભાઈ પસા 60 વર્ષ જેવી સમાપ્ત નથી કરતી જ્યાં સુધી એનો મજાવર ન હોય જ્યાં સુધી એની સેવાનો કોઈ કરતા ન હોય ને દેવી એક જ વાત કરશે બધા તૈયારી હા એ તો ઘરની દેવી કુળની દેવીની વાતો છે અને આ તો આપણા જગતની દેવી છે લીલા દેવી એટલે હું સમય નું માન દઈશ વિભાગોમાં બધા ગ્રુપમાં જશો ને તો બહુ મજા આવશે કારણ કે 5 મિનિટ 10 મિનિટ જ છે ભાઈ બહેનો પોતાની ખુદની માલિકા પોતાની પેઢીની માલિકાથી જ્યારે આપણા વડવા હાલી નીકળ્યા હશે પોતાના ધીરથી છે તમારી હાલથી નીકળી જશે અને એ સમયની માલિકા આપતી 70 80 વર્ષની વાતો છે બાપ પેઢીની માલિકા પોતાની દેવી પોતાના વડવાને દાણાની સબ્જીમાં નાખીને હાલતા માંડે કે બાપ દાદા હે બાપની દેવી બે પૈસા બેઠો રોટલો હાથો થઈ પડતી જગતની માલિકા રહે છે તો ક્યાં દગવા આગળ રે હાલી નીકળે પોતાની જગ્યાની હાલી પોતાની જગત ચાંદની હાલી નીકળે એના બાવતા હમે ને સદા હમે ધ્યાન જાય અને દી બધું સરસ બધું સરસ બા હે મારી કસ્તી હાલી નીકળી પત્ની ની કેરી પાલી પાલી हालता धीरे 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 पर देवी सियानी माय पाई उधार इस गाड़ी की प्लास्टिक का कागरिया कोई लाकड़ा એનો બનાવતો એક માળો અને એ સુંદરી બનાવી પોતાના બસડાને રાખે ઓછી પૂરી લઈ શેરીએ હવાનો કોણ થાય પોતાના નાના બસડા પોતાના ઘેરે બેઠા છે નાની દીકરી નાનો દીકરો શેરીએ ખંભે પોટલું રાખી કંદે પોટલું રાખી અને પોતાના બસડા હાથું રળવા હાલી નીકળે હાલતા સવારનો પોર બીતી ગયો છે ખબરનો સમય થઈ ગયો છે પોતાની નાની દીકરી ઈ બે જણા નાની દીકરી વાંચા માને કે બાપ સાંભળો છો સવારનો પોર બીતી ગયો છે અને આ તો મને તીર છે જેને લાગે ને એને લાગે બે પૈસાની મોડી થઈ હોય નહીં બે પૈસાનો વેપાર થયો હોય નહીં પોતાના બાપની દેવીને વાર્તા મને હે મારા બાપની દેવી જ્યારે મારા નાના બસડા મારી દીકરી મારા દીકરા મારી વાંટું જોતા છે હમણે મારા મા બાપ આવશે અમને બિલકુલ રોકો આવશે ખબરનો સમય વીતી
મારી કાળી રખો જીવી સોના હે મારે મારા દાદા ને લા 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 બકડાલે હલવા મટે એ મારા જીવી હે મારા નાના બસડા વાંચી જોવે છે કે હમણે મારો બાપ મારી માં હશે અને બિલકુલ વેલો હશે પણ હવાનો સમય વીતી ગયો છે બપોરનો સમય વીતી ગયો છે અને કાળી રાતનો ધાબુ થઈ જાય બે નાગની દીકરી નાગનો દીકરો વિચાર કરે બાપ આપણે ઘરે જાશું આપણા પગના વાંચો જોતા હશે છતાં કેતરીનો હૃદય નહીં જાય બડીનો રોગો નહીં નાઈ જાય તો આપણે એમને ભૂખ્યા આપણે જોઈ થોડી તો હાલી નીકળ્યા પડતી જગ્યા મારી પાસે પડતી નહીં જગ્યા મારી પાસે પડતી નહીં એવી થોડી સુરકાર બની જાય જબલપુરની દેવી મારી માં જબલપુરની દેવી મારો બાપ રોકે વાળતા માને બધા હવાનો કોર વીતી ગયો છે ને બપોરનો સમય વીતી ગયો છે તો બધા તમારા બાપની દેવી માએ વસવા રાખો કોઈ દિલ્હીની જગ્યા હોય કોઈ મુંબઈની જગ્યા હોય કોઈ પંજાબની જગ્યા હોય કોઈ રાજસ્થાનની જગ્યા હોય કોઈ ગુજરાત